મારી જ ગયો હશે એને કન ધોકો હતો એટલે ને કે અમે નવાવાળા કોઈ જમતમ નહીં એટલે એડાય જબર છે એકદમ હેલર વરસાદ આવી જવાત ને પાણી બોધીને પાઈ નાખવા છે ઈરું જો ખેતરમાં વાહમાં જોવા મળી જાય ને હેલર એને જેવો છે ભાઈને હવે જો હમણાં મોટો મારતો કાલ મેં પેલા નવા વાળાને તો માર્યો તો અમારા વાહમાં આવ્યો હતો એટલે હવે મને જે ભેગો ના થયો તો સારી વાત છે ને તો મને તો મારશે આ કાલથી ધોકો હતો એટલે મેં આમ તો કાલ માર્યો તો અમારા વાહમાં આવ્યો હતો એટલે આજ જે ભેગો ના થાય મને નજર સાપોટ છે કર્યો એટલે પકોડાનું શાક ખાવાનું મળે છે પેલી ગાડી અહીંયા પકોડાનું જીરા દેખાય રહ્યા પછી તો પેલાનું છે એટલે હોદનો કોણ આવવાનું અમે હેઠી જવું તાર એ સાઈડ એટલે હમણાં એડા હારા થયા છે ને વાડ કરી દીધી છે હારી ચેવડા ચેવડા ઝેડા થઈ ગયા છે એટલે પેલા શું કરે અમારા ખેતરમાં કેમ આવ્યા છે તો પેલા કપો લેવા ગયા મારી ગયા છે ને આ તો પાડી જ દેવો હશે જો બદલે લઈ જ લેવો હશે અરે ઓય શું કરાય મારા ખેતરમાં લે બોલે શું છે મારી ખેતરમાં જમા આયા ધોકો મિલી ના ખબર પડે લે તું એ કાલ ધોકો લઈને આવ્યો તો તઈ તો અમારા વાહમાં શું લાવ્યું તું તાર તું એ ત્યાં અમારા ખેતરમાં શું આવ્યા છે એ હું તો કકોડો વેણવા દઉં આ મુએ તને ને કમ બજાવતો એટલે રે ચકોડો વેણવા છે તમારા ખેતરમાં નહીં તમારા ખેતરમાં વેણવા સારું ભૂલ થઈ જાય નહીં આવું જો ઓ બાપા રે ભૂલ થઈ જાય નહીં આવું પછી જો આ તો એવો મારવાનો હતો ને પગને બધું ભાજીને નાખવાનું હતું બસ વાહમાં ખેતરમાં આવત જ નહીં ગતું પહેલા રહ્યા છે ખેતરમાં તો એવો દેવો છે તારી કાલે ના માર્યો સારું હતું ખાલી બાબડે ભાઈબંધને મળવા હતો મેં માર્યો સારું આજ તો એની મારે વાઢેલા પાથરા અમે આડા આવે હવે કોઈ મારો આમાં શું આવતા હાથ ડાળવો જ નહીં મારતો જો માર્યો પણ પગને બસ પગે બહુ સોરી આખું દાડો હાથ જ નહીં ઉપાડવો ના હતા